આ વ્યક્તિ પામના વૃક્ષ ઉપરથી પામની છાલને દૂર કરીને ભેગી કરી રહ્યો છે. ત્યારબાદ તે છાલને નજીકના ઝરણામાં લઈ જઈ સારી રીતે વોશ કરે છે અને તડકામાં તેને સૂકવવા માટે મૂકી દે છે. સૂકવણી બાદ તે ખાસ પ્રકારના કોમ્પ દ્વારા તેના રેસાઓને અલગ કરે છે. આ રેસાઓને વીંટાળીને તે એક લાંબી દોરી તૈયાર કરે છે. પછી આ દોરીને સોયમાં પરોવી ઝાડના આ ખોડિયાને સીવીને એક ચોક્કસ શેપ આપી તેને તૈયાર કરે છે. આ કામ કરવું જેટલું દેખાય છે તેટલું સરળ નથી. આ તૈયાર થયેલી વસ્તુ તે વ્યક્તિ વરસાદમાં ખેતરમાં કામ દરમિયાન પહેરે છે જેથી તે વરસાદથી બચી શકે.